એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે। આજે આપણે એકદમ સોફ્ટ સ્પંજી અને જાળીદાર રવા એટલે કે સૂજીના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીશું। જો તમે આ રીતે ઢોકળા બનાવશો ને તો એકદમ પરફેક્ટ બનશે। તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ। ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 3 કપ સૂજી એટલે કે રવો લઈ લેશું। રવો વધારે જાડો ના હોય તે વાતનું ધ્યાન રાખવું। જો જાડો હોય તો તેને થોડો એવો મિક્સરમાં પીસી લેવો। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું 2 થી 3 ટેબલસ્પૂન અથવા તો તમારા ટેસ્ટ પ્રમાણે ચોપરમાં ચોપ કરેલું આદુ મરચું અને અડધા કપ જેટલું દહીં ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું। રવામાં બધી જ વસ્તુ મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું કરીને 2 થી 2.5 કપ જેટલું પાણી ઉમેરીશું અને એક થીક બેટર તૈયાર કરીશું। અહીંયા એકસાથે આપણે બધું પાણી એડ નહીં કરીએ, અડધા કપ પાણી ઉમેરીને તેને રવા સાથે સરસથી મિક્સ કરીને બેટર તૈયાર કરીશું। 2 થી 2.5 કપ જેટલું પાણી ઉમેર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ રીતનું એક થીક બેટર તૈયાર થયું છે। પહેલાં આ રીતે થોડું કઠણ બેટર જ તૈયાર કરવાનું છે, પછી આપણે જ્યારે ઢોકળા બનાવીશું ત્યારે તેને થોડું પતલું કરી લઈશું। તો આ રીતે બેટર તૈયાર થઈ જાય એટલે હવે તેને બાઉલમાં સરસથી સેટ કરી દઈશું અને ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને અડધાથી પોણા કલાક માટે રેસ્ટ આપીશું। અડધાથી પોણા કલાક પછી ઢાંકણ ખોલીને જોઈએ તો જોઈ શકાય છે કે રવામાં મસ્ત રીતે પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે, જેના લીધે બેટર થોડું ફૂલાઈ ગયું છે। તો હવે ચમચી વડે બેટરને એકવાર સરસથી મિક્સ કરી લઈશું। બેટરને સરસથી મિક્સ કરી લીધા પછી સાઈડમાં સ્ટીમરમાં પાણી ગરમ કરી દેવું, જેથી કરીને આપણે જ્યારે પ્લેટમાં બેટરને ટ્રાન્સફર કરી દઈએ ત્યાં સુધી સ્ટીમરમાં પાણી ગરમ થઈ જાય। હવે તૈયાર કરેલા બેટરમાંથી ત્રીજા ભાગનું અથવા તો તમારી સ્ટીમરની પ્લેટમાં જેટલું બેટર સમાય એમ હોય એટલું બેટર બીજા એક બાઉલમાં કાઢી લેશું। હવે આ બેટરને ટેસ્ટ કરીને જો તેમાં સોલ્ટ ઓછું લાગતું હોય તો સ્વાદ પ્રમાણે થોડું સોલ્ટ ઉમેરીશું અને ત્યાર પછી બેટરને થોડું પતલું કરવા માટે તેમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીને બેટરને સરસથી મિક્સ કરીને તેને થોડું પતલું કરી લેશું। આ બેટરને થોડું આ રીતે ઘટ જ રાખીશું, વધારે પતલું કરવાનું નથી। આ રીતે બેટર તૈયાર થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલો ઈનો એટલે કે ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું। અહીંયા ઈનો ફ્લેવરલેસ જ લેવાનો છે। ઈનો ઉમેર્યા પછી તરત જ તેમાં બબલ્સ થવા લાગશે। બબલ્સ થવા લાગે એટલે ચમચાને એક જ ડાયરેક્શનમાં ફેરવતા તેને હળવા હાથે મિક્સ કરીશું। બેટરમાં જેમ ઈનો મિક્સ થવા લાગ્યો છે તેમ અહીંયા જોઈ શકાય છે કે બેટર મસ્ત ફ્લફી અને હળવું થવા લાગ્યું છે। ઈનો ઉમેર્યા પછી બેટરને વધારે હલાવવાનું નથી, બેટરમાં ઈનો સરસ રીતે મિક્સ થઈ જાય એટલું જ તેને હલાવવાનું છે। બેટરમાં ઈનો સરસથી મિક્સ થઈ જાય એટલે તરત જ એક ઓઇલથી ગ્રીસ કરેલી સ્ટીમરની પ્લેટ લઈને તેમાં આ તૈયાર કરેલું બેટર એડ કરી દઈશું અને તેને પ્લેટની બધી જ સાઈડે સરસથી પાથરી લેશું। પ્લેટમાં બેટર સરસથી પથરાઈ જાય ત્યાર પછી બેટર ઉપર થોડો મરીનો પાવડર ભભરાવીને આ પ્લેટને ગરમ પાણીવાળા સ્ટીમરમાં મૂકી સ્ટીમરનું ઢાંકણ ઢાંકીને તેને 10 થી 12 મિનિટ માટે સ્ટીમ કરીશું। ઢોકળા સ્ટીમ થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે। 12 મિનિટ પછી સ્ટીમરનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ઢોકળા કેટલા મસ્ત ફૂલાઈ ગયા છે। જોઈને જ ખબર પડી જાય છે કે ઢોકળા પ્રોપરલી કૂક થઈ ગયા છે, પણ એમ છતાં આપણે નાઇફની મદદથી ચેક કરીએ તો પણ જોઈ શકાય છે નાઇફ ક્લીન બહાર આવી છે, એનો મતલબ છે કે ઢોકળા મસ્ત કૂક થઈ ગયા છે।
તો હવે ઢોકળાની પ્લેટને સ્ટીમરમાંથી બહાર કાઢી લેશું અને ઢોકળાના વઘાર માટે એક વાસણમાં 1 ટેબલસ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. રાઈ બરાબર રીતે ફૂટી જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી તેમાં 8 થી 10 મીઠા લીમડાના પાન ઉમેરીશું. તેને સરસથી મિક્સ કરી લઈ ચમચી વડે આ વઘારને ગરમા ગરમ ઢોકળાની પ્લેટ ઉપર જરૂરિયાત પ્રમાણે ઉમેરીને તેના ઉપર સરસથી સ્પ્રેડ કરી દઈશું. આ વઘાર ઢોકળા ઉપર ઉમેરવો ઓપ્શનલ છે, પણ આ વઘારને ઢોકળા ઉપર ઉમેરવાથી ઢોકળા વધારે ટેસ્ટી બને છે. અને લાસ્ટમાં ઢોકળા ઉપર થોડી ધાણાભાજી સ્પ્રિંકલ કરી દઈશું અને ત્યાર પછી આપણે જે સાઇઝના ઢોકળા જોતા હોય એ રીતે ઢોકળા ઉપર કટ લગાવીને તેને પીસીસમાં કટ કરીશું. ઢોકળામાં કટ લગાવ્યા પછી તેને પ્લેટમાંથી અલગ કરીશું અને પ્લેટમાંથી અલગ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ ઢોકળા કેટલા મસ્ત જાળીદાર, ફ્લફી અને સાથે સાથે મસ્ત સોફ્ટ પણ બન્યા છે. આ ઢોકળાને કટ કરીએ તો જોઈ શકાય છે કે કેટલા મસ્ત સોફ્ટ અને અંદરથી પણ જાળીદાર છે કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય અને ફટાફટ ખાવા લાગીએ. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ રવાના ઢોકળાને સર્વિંગ પ્લેટમાં ગ્રીન ચટણી સાથે સર્વ કરીએ. આ ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા ગ્રીન ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ આ ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.